હે ફ્રેન્ડ્સ, હે મિત્રો, આજે આપણે 27 જાન્યુઆરી 2019ના એમસીક્યુ સોલ્વ કરવાના છે કરંટ અફેર્સના આધારે. આજે આપણે હિન્દુ કરંટ અફેર્સ 27 જાન્યુઆરી 2019ના વાંચ્યા છે એના આધારિત આપણે એમસીક્યુ સોલ્વ કરવાના છે. હું આશા કરું છું કે મારી સાથે બધા જ સોલ્વ કરશે અને કમેન્ટ બોક્સમાં મને લખીને જણાવશો કે તમારા કેટલા આન્સર્સ રાઈટ થયા છે. તો ચાલો શરૂ કરીએ. દ્રષ્ટિથી વિકલાંગ લોકોની મદદ માટે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી રોપર દ્વારા બનાવવામાં આવે છે તે એપ્લિકેશનનું નામ શું છે? તો વિઝ્યુઅલી ઇમ્પેર્ડ લોકો માટે, એટલે કે દ્રષ્ટિથી જે વિકલાંગ છે, નથી દેખાતું, એમને મદદ કરવા માટે IITA રોપર ઇન્સ્ટિટ્યૂટ, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, IIT નામ છે રોપર, એમને એક એપ્લિકેશન બનાવી છે. એનું નામ શું છે મિત્રો? એનું નામ છે રોશની એપ. આ રોશની એપ શું કરશે? એપ્લિકેશન જૂની અને નવી બંને નોટ્સને, એટલે કરન્સી નોટ્સ, રાઈટ, જે તમારી કરન્સી નોટ્સ છે તે જૂની હોય કે નવી હોય તે બંનેને ઓળખી શકે છે અને ઓડિયો દ્વારા માહિતી આપે છે કે તમે તમારા હાથમાં કઈ નોટ રાખી રહ્યા છો. રાઈટ, તો ઓડિયો આવશે કે તમે તમારા હાથમાં કઈ નોટ રાખી રહ્યા છો. તો આ એપ્લિકેશન રોશની એ જે છે ગૂગલ પ્લે સ્ટોર પર ફ્રીમાં તમે ડાઉનલોડ કરી શકો છો. તો સી એનો આન્સર રોશની એપ. 9M729 મિસાઇલ કઈ દેશની જે 480 કિલોમીટરની મહત્તમ રેન્જ ધરાવે છે? બહુ ઇમ્પોર્ટન્ટ છે રેન્જ. એના જે મિસાઇલ છે 9M729 મિસાઇલ જે છે કયા દેશની જે છે જેમાં 480 કિલોમીટરની રેન્જ ધરાવે છે તે છે મિત્રો આન્સર રશિયા. રશિયાએ આ લોન્ચ કરી છે 9M729. હવે આ 9M729 એ છે આ 9M728 જે હતું, આ મિસાઇલ જે હતી આધુનિક સંસ્કરણ છે જેનો હેતુ વોરહેડ અને ચોકસાઈ લાક્ષણિકતાઓની શક્તિને વધારવાનું છે. એટલે કે તમે જે પણ વસ્તુને હિટ કરો તે ચોકસાઈ રાખવા માટે, લાક્ષણિકતાઓને ચોકસાઈ રાખવા માટે, તેની શક્તિ વધારવા માટે અને 9M729ને લોન્ચ કરવામાં આવ્યું છે. આ એક ક્રુઝ મિસાઇલ છે મિત્રો, યાદ રાખો, ક્રુઝ મિસાઇલ. ક્રુઝ અને બેલિસ્ટિક મિસાઇલના વચ્ચેનો તફાવત સારી રીતે સમજાવવામાં આવ્યો છે. વિડીયો પણ છે આપણા પઢાઈ પેશન પર, પ્લીઝ એને જોઈ લેજો. ક્રુઝ અને બેલિસ્ટિક મિસાઇલના વચ્ચે શું ફરક છે તમને સમજાઈ જશે, રાઈટ. હવે આ તો છે કે 480 જે છે મેક્સિમમ રેન્જ છે, મિનિમમ એજ, મિનિમમ રેન્જ કેટલો છે મિત્રો? 50 કિલોમીટર્સ. તો મિનિમમ રેન્જ જે છે 50 કિલોમીટર્સ છે અને સૌથી વધારે મેક્સિમમ જે છે 480 કિલોમીટર્સ છે. કયા વર્ષે રાષ્ટ્રીય કન્યા બાળ દિવસ શરૂ થયો હતો? રાષ્ટ્રીય કન્યા બાળ દિવસ એટલે કે નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે જે છે મિત્રો બનાવવામાં, ઉજવવામાં આવે છે. બેટી બચાવો બેટી પઢાઓ જે પ્રોગ્રામ સ્ટાર્ટ થયું હતું, કેમ્પેઇન સ્ટાર્ટ થયું હતું, એના અંદર આ ઉજવવામાં આવે છે નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે. અને એ 2008થી ઉજવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો ચાલો જોઈએ આપણે નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે શું છે. ભારતમાં દર વર્ષે 24 જાન્યુઆરીએ નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે ઉજવવામાં આવે છે મિત્રો, યાદ રાખવું ડેટ 24 જાન્યુઆરીએ. અને 2008માં મહિલા સરકાર અને મહિલા વિકાસ મંત્રાલયે આ ઉજવણી શરૂઆત કરી હતી. તો કઈ મંત્રાલય છે? મહિલા વિકાસ, મહિલા સરકાર અને મહિલા વિકાસ મંત્રાલય આ ઉજવણી શરૂઆત કરી હતી. હવે એનું હેતુ શું છે? સમાજમાં કન્યા બાળક માટે તકોને પ્રોત્સાહિત કરવા, તેમણે શિક્ષણ, તબીબી સુવિધાઓ અને કાળજીના સંદર્ભમાં વધુ સારી રીતે જીવંત જીવવાનું આપવા માટે. તો આ છે એનું હેતુ. થીમ શું છે આપણે 2019માં જે ઉજવવામાં આવ્યું 24 જાન્યુઆરીએ, એનું થીમ છે એમ્પાવરિંગ ગર્લ્સ ફોર અ બ્રાઇટર ટુમારો, એટલે કે એક તેજસ્વી કાલે માટે ગર્લ્સ સશક્તિકરણ. યાદ રાખવું થીમ, આવક બહુ બધા એક્ઝામ્સમાં હવે થીમ પૂછવામાં લાગી છે, એટલે થીમ તમારે થોડું ધ્યાનમાં રાખવું પડશે. અને ડેટ 24 જાન્યુઆરી ઉજવવામાં આવે છે 2008થી. હરિયાણાને રાષ્ટ્રીય સરકારની બેટી બચાવો બેટી પઢાઓ પહેલ માટે તેના સારા પ્રદર્શન માટે પુરસ્કાર આપવામાં આવ્યો છે. બહુ ઇમ્પોર્ટન્ટ છે, હરિયાણાને પુરસ્કાર આપવામાં આવ્યો છે કારણ કે તમે એમને બહુ સારું પ્રદર્શન કર્યું છે બેટી બચાવો બેટી પઢાઓ આંદોલનમાં. આ વર્ષે અશોકચક્ર સૌથી મોટું શાંતિ સમય બહાદુરી પુરસ્કાર જે છે એ કોણે પસંદ કરવામાં આવ્યું છે, કોણે આપવામાં આવ્યું છે?
મિત્રો આ ફોટો જોઈને તમને યાદ આવશે કે અશોક ચક્ર જે સૌથી મોટું શાંતિપૂર્વક જે પુરસ્કાર છે આપણું બહાદુરી પુરસ્કાર તે કોને મળવામાં આવ્યું છે આ છે અશોક ચક્ર એને મળવામાં આવ્યું છે લેન્સ નાયક નાઝીર વાની બહુ ઇમ્પોર્ટન્ટ છે આ ક્વેશ્ચન કારણ કે આ ક્વેશ્ચન આવી શકે છે તો લેન્સ નાયક નાઝીર વાનીને પોસ્ટુમસલી આપવામાં આવ્યું છે એમની વાઇફ એમની પત્ની મહાજબીનને આપવામાં આવ્યું છે મહાજબીન એમની વાઇફ છે તેને આપવામાં આવ્યું છે ચાલો જોઈએ એના વિશે થોડીક ચર્ચા કરીએ 38 વર્ષીય લેન્સ નાયક નાઝીર અહેમદ વાની કુલગમ જિલ્લા જમ્મુ અને કાશ્મીરના ચેકી અશમુજીના નિવાસી છે 25 નવેમ્બરના રોજ એક તીવ્ર તોફાન દરમિયાન એટલે કે કાઉન્ટર ટેરરિઝમ થયું હતું મિત્રો એમાં તેમને મૃત્યુ પામ્યું હતું કાઉન્ટર ટેરરિઝમમાં તેમને ગોળીબાર લાગી અને પછી મૃત્યુ પામ્યા 162 ટેરિટોરિયલ આર્મીમાં મુખ્યત્વે આતંકવાદીઓ સામેલ હતા જેમણે આત્મસમર્પણ કર્યું હતું અને ભારતીય સેનામાં જોડાયા હતા અને આતંકવાદ વિરોધી કામગીરીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી 2004 વાની આર્મીમાં જોડાયા એટલે કે મિત્રો આ જે વાની હતા તે પહેલા મિલિટન્ટ હતા એટલે કે આતંકવાદી હતા અને એના પછી આત્મસમર્પણ કર્યું અને 2004 આર્મી પણ જોડાયા અને આતંકવાદ વિરોધી કામગીરી મહત્વપૂર્ણ પણ ભૂમિકા નિભાવી એમણે તેઓ કાશ્મીરના પ્રથમ અશોક ચક્ર પુરસ્કારિત છે મિત્રો મિત્રો યાદ રાખો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે તેઓ કાશ્મીરના પ્રથમ અશોક ચક્ર પુરસ્કારિત છે અને તેમને બહાદુરીના કૃત્યો બદલ 2007 અને 2018 બે વખત બહાદુરી માટે સેના મેડલ અનાયત કરવામાં આવ્યું છે ભારતની આજે અશોક ચક્ર વિશે અગર આપણે જાણીએ તો અશોક ચક્ર જે છે ભારતની સૌથી વધુ શાંતિપૂર્ણ લશ્કરી શરણાગત બહાદુરી હિંમતપૂર્ણ અથવા યુદ્ધ ભૂમિથી આત્મ બલિદાન માટે આપવામાં આવે છે જેને અશોક ચક્ર કહેવામાં આવે છે મિત્રો રાઈટ તો સૌથી મોટું શાંતિનો પુરસ્કાર જે બહાદુરી જે એ લોકો બલિદાન આપે છે જે સૈનિકો એમના માટે આ અશોક ચક્ર સમર્પિત કરવામાં આવે છે ઓકે કેબિનેટ દ્વારા ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ અપીલ ટ્રાઇબ્યુનલ GSTAT ના રાષ્ટ્રીય ન્યાયમૂર્તિની રચના કયા શહેરમાં કરવામાં આવી છે તો એક ટ્રાઇબ્યુનલ ખોલવામાં આવ્યું છે ટ્રાઇબ્યુનલ એટલે મિત્રો એક કોર્ટ જેવું હોય છે પણ એક કોર્ટ પણ નથી ટ્રાઇબ્યુનલનું એક્ટ જ અલગ હોય છે જેમાં એવા એવા કેસો જાય છે જે કોર્ટ્સમાં નથી જતા ઓકે તો ટ્રાઇબ્યુનલ ખોલવામાં આવ્યું છે ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સ એપલે ટ્રાઇબ્યુનલ કયા સિટીમાં ખોલવામાં આવ્યું છે એ છે ન્યૂ દિલ્હી નવી દિલ્હીમાં ખોલવામાં આવ્યું છે ચાલો જોઈએ GSTAT શું છે GSTAT ની અધ્યક્ષતા કોણ કરશે જે એના પ્રેસિડેન્ટ હશે તે કરશે એટલે તેના અધ્યક્ષ દ્વારા કરવામાં આવશે અને તેમાં એક ટેકનિકલ સભ્ય એટલે કે કેન્દ્ર શાસિત એટલે કે સેન્ટ્રલમાં ટેકનિકલ સભ્ય આવશે અને તકનીકી સભ્ય એટલે કે રાજ્યમાંથી એક સભ્ય આવશે તેનો સમાવેશ જોઈએ GST કાયદામાં બીજી અપીલનું ફોરમ અને કેન્દ્ર અને રાજ્ય વચ્ચેના વિવાદના ઠરાવનું પ્રથમ સામાન્ય મંચ છે સામાન્ય ફોરમ હોવાના આધારે GST અપીલ ટ્રાઇબ્યુનલ ખાતરી કરશે કે GST હેઠળ ઉદ્રવતા વિવાદોના નિવારણમાં એકરૂપતા છે કે નથી દેશભરમાં GST ના અમલીકરણમાં કઈ વસ્તુમાં વિવાદ થાય છે તે વસ્તુ આ એક ફોરમ છે એ જોશે સમજણ પડી મિત્રો તો GST વિશે બધી જેટલી પણ અપીલ્સ રહેતે અપીલ જે તમે કરવાના રહેશે જે વિવાદો રહેશે કેન્દ્ર અને રાજ્યના વચ્ચે કે કોઈના પણ વચ્ચે રહેશે તો આ ટ્રાઇબ્યુનલ એને જોશે ટોચના 100 કન્ટેનર પોર્ટ્સ અહેવાલમાં જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ JNPT ની હાલની રેન્કિંગ શું છે મિત્રો ટોચના 100 કન્ટેનર પોર્ટ્સમાંથી JNPT નો ક્રમ છે 28મું રેન્ક આવ્યો છે આ છે જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ ચાલો જાણીએ એના વિશે જે પોર્ટ છે 26 મે 1989 રોજ સ્થાપવામાં આવ્યું હતું નાવા સેવા તરીકે પણ ઓળખાય છે તે ભારતમાં સૌથી મોટો કન્ટેનર પોર્ટ છે મિત્રો યાદ રાખવું ભારતમાં સૌથી મોટો કન્ટેનર પોર્ટ અને એને નાવા સેવા તરીકે પણ ઓળખવામાં આવે છે મહારાષ્ટ્રના નવી મુંબઈ મહારાષ્ટ્રમાં પૂર્વ સ્થિત અરબી સમુદ્ર પરનો આ બંદર થાણે ક્રિક દ્વારા પ્રવેશવામાં આવે છે થાણે ક્રિકથી પ્રવેશવામાં આવે છે આ તેનું સામાન્ય નામ અહીં અનાવા અને સેવા ગામોના નામ પરથી આવ્યું છે આ બંદર પશ્ચિમી
ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર બાંધકામમાંનું ટર્મિનલ પણ છે. જવાહરલાલ નહેરુ પોર્ટને સામાન્ય રીતે જેએનપીટી એટલે કે જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ માટે ટૂંકમાં તરીકે પણ ઓળખવામાં આવે છે. 24 જાન્યુઆરી 2019 રોજ નીચેનામાંથી કયા રાજ્યએ તાજેતરમાં 69th મોસ્ટ સ્થાપના દિવસ ઉજવ્યો છે? 69th 24 જાન્યુઆરી 2019 દિવસે ઉત્તર પ્રદેશે સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશનો સ્થાપના દિવસ છે 24 જાન 1950, એટલે હમણાં 69th ફાઉન્ડેશન ડે ઉજવવામાં આવ્યો મિત્રો. અને ઉત્તર પ્રદેશનું કેપિટલ રાજધાની બધાને ખબર છે, લખનૌ. ચીફ મિનિસ્ટર યોગી આદિત્યનાથ અને ગવર્નર છે રામ નાયક, રાઈટ. 26 જાન્યુઆરી 1995 રોજ ભારતના મુખ્ય મહેમાન તરીકે પ્રથમ દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ કોણ હતા મિત્રો? મુખ્ય મહેમાન તરીકે પ્રથમ દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ કોણ હતા? ફોટો કોનો છે મિત્રો? નેલ્સન મંડેલા ભૂતપૂર્વ દક્ષિણ આફ્રિકાના પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છે, રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે. એમનો સમયગાળો હતો 1994 થી 1999, રાઈટ. તો એ સમયગાળામાં 1995 આપણે એમને ચીફ ગેસ્ટ તરીકે બોલાવ્યા હતા રિપબ્લિક ડેના દિવસે. તો એના પછી 1995 પછી હમણાં 2019 પાછા આપણે સાઉથ આફ્રિકાના એટલે કે દક્ષિણ આફ્રિકાના પ્રેસિડેન્ટને બોલાવવામાં આવ્યા હતા ચીફ ગેસ્ટ તરીકે, મુખ્ય મહેમાન તરીકે. તમે મને કમેન્ટ બોક્સમાં એમનું નામ કમેન્ટ કરજો મિત્રો, લખીને જણાવજો કે આ વખતે જે સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટ આવ્યા હતા રિપબ્લિક ડેના દિવસે મુખ્ય મહેમાન તરીકે, એમનું નામ શું છે, કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. કયા રાજ્ય સરકારે PUBG નામની ઓનલાઈન મલ્ટીપ્લેયર રમત પર પ્રતિબંધને સુનિશ્ચિત કરવા માટે એક પરિપત્ર આપ્યો છે મિત્રો? કયો છે PUBG? હમણાં બહુ ચાલી રહી છે આ રમત, એનું ફૂલ ફોર્મ છે પ્લેયર અનનોન્સ બેટલ ગ્રાઉન્ડ્સ. આ એનું ફૂલ ફોર્મ છે, યાદ રાખવું, ક્યારે પૂછી શકે, પ્લેયર અનનોન્સ બેટલ ગ્રાઉન્ડ્સ. તો કયા રાજ્ય સરકારે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તે છે ગુજરાત ગવર્મેન્ટ. બહુ ઇમ્પોર્ટન્ટ છે ક્વેશ્ચન. ગુજરાત રાજ્યએ પ્રતિબંધ મૂક્યો છે. આ જે ગેમ જે છે પ્લેયર અનનોન બેટલ ગ્રાઉન્ડ્સ PUBG 2017 આવી છે. આ 2017 ઓનલાઈન મલ્ટીપ્લેયર યુથ રોયલ ગેમ છે, જે PUBG કરીને એક કોર્પોરેશન છે, કોર્પોરેશન કંપની છે, એના દ્વારા વિકાસવામાં આવી છે. અને તે દક્ષિણ કોરિયા વિડીયો ગેમ કંપની બ્લુ હોલની પેટા કંપની છે, એટલે કે સાઉથ કોરિયાની એક કંપની છે બ્લુ હોલ કરીને, એની પેટા કંપની છે આ PUBG, જેને આ રમત બનાવી છે. તો આ જે આવું પગલું ભરવામાં આવ્યું, ગુજરાત ગવર્મેન્ટે બેન કર્યું, તે કેના પછી કરવામાં આવ્યું? કે છે જમ્મુ અને કાશ્મીરમાં એક વિદ્યાર્થી સંસ્થાએ રાજ્યમાં PUBG મોબાઈલ પર પ્રતિબંધ માંગ્યો, તેના થોડા દિવસ પછી આ સૂચના જાહેર કરવામાં આવી છે. એટલે વિદ્યાર્થીએ એની બોડી મળી છે, એનો આપઘાત કર્યો એના માટે, કારણ કે એમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. એટલે તો આ સૂચના જાહેર કરવા આવી હતી, જે તેની નબળી પરીક્ષાના પરિણામો માટે દોષી ઠેરવે છે. અલગથી બાળ અધિકારોના રક્ષણ માટે રાષ્ટ્રીય કમિશન દેશભરમાં રમત પર પ્રતિબંધ માંગે છે મિત્રો. તો ડી ગુજરાત ગવર્મેન્ટ આન્સર. 9મી રાષ્ટ્રીય મતદાર દિવસ નેશનલ વોટર્સ ડે નું થીમ શું છે? હમણાં જે 25મી જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે નેશનલ વોટર્સ ડે, એની થીમ શું છે? નો વોટર ટુ બી લેફ્ટ બિહાઇન્ડ, કોઈ પણ વોટરને પાછળ છોડવો નહીં. નો વોટર ટુ બી લેફ્ટ બિહાઇન્ડ. મિત્રો, થીમ્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે આ વખતે એક્ઝામ માટે, તો થોડું થીમ્સ પર ધ્યાન આપજો. અને ડેટ પર પણ 25 જાન્યુઆરીએ નેશનલ વોટર્સ ડે અને 24 જાન્યુઆરીએ શું હતું આપણે આગળ વાંચ્યું, શું હતું એ તમને યાદ આવશે, તમે વિડીયો જોજો. ચાલો જોઈએ આપણે નેશનલ વોટર્સ ડે શું છે. રાજકીય પ્રક્રિયામાં વધુ યુવાન મતદારોના ભાગ લેવા માટે અને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકારે દર વર્ષે 25મી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાર દિવસ તરીકે ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. આ એનું એમ છે, એનું હેતુ છે કે આપણે નેશનલ વોટર્સ ડે શું કામ ઉજવવે છે, રાઈટ.
અને મિત્રો બીજી વસ્તુ છે કમિશનના ફાઉન્ડેશન દિવસના ચિહ્નિત કરવા માટે 25 જાન્યુઆરી 2011 થી શરૂઆત કરી છે આપણી, એટલે કે એટલે આપણું 9th નેશનલ વોટર્સ ડે આવ્યું છે, 2011 થી સ્ટાર્ટ થયું છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના ફાઉન્ડેશન દિવસના ચિહ્નિત રૂપ એનું હતું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા 25 જાન 1950 એનું સ્થાપના દિવસ છે. તો એ દિવસથી જ આપણે નેશનલ વોટર્સ ડે ઉજવવામાં આવે છે, 2011 સ્ટાર્ટ કર્યું છે. મિત્રો અહીંયા જોઈ શકો છો તમે, આ એનો સિમ્બોલ છે, નેશનલ વોટર્સ ડેનો સિમ્બોલ. અને નેક્સ્ટ આપણે ખબર છે 2020 આવશે તો એ વાર્ષિક ઉજવવામાં આવશે, 25 જાન્યુઆરી ઉજવવામાં આવશે, અને તમને હેતુ તો ખબર પડી ગયું. ઓકે, તો મિત્રો આજની આપણી આ લાસ્ટ ક્વિઝ છે, 27 જાન 2019 આપણી આ લાસ્ટ ક્વિઝ, લાસ્ટ MCQ જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એનો આન્સર મને જુએ છે. 26 જાન્યુઆરી રિપબ્લિક ડેના દિવસે આપણા ચીફ ગેસ્ટ કોણ હતા એનો આન્સર મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, અને એ પણ લખીને જણાવજો કે તમારા કેટલા રાઇટ થયા છે. ઓકે, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરજો, શેર કરજો, લાઇક કરજો, શેર કરજો, અને સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં મિત્રો, રાઈટ. અને તમે અમને ફોલો કરી શકો છો ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ પર પણ, અને સાઇટ પરથી પણ padhaipassion.com આપણી સાઇટ છે, એના પરથી આપણે તમે કરંટ અફેર્સ ડાઉનલોડ કરી શકો છો અને દેશભરના ન્યૂઝ તમે જોઈ શકો છો. ઓકે,